हम मेथड एक पीएन जंक्शन डायोड आज आ वीडियो नी अंदर आपणे क्वेश्चन 5 बराबर एनु सोल्यूशन करशुं। क्वेश्चन आपेलो छे शुद्ध अर्धवाहकमां तापमान साथे विद्युत वहननी प्रक्रिया बेंडवादना आधारे समझावो। एटले शुद्ध अर्धवाहक लेवानो छे सिलिकॉन अथवा जर्मेनियम, एना तापमानमां तमारे वधारो करवानो, તાપમાનમાં વધારો કરવાથી વિદ્યુત વહનની જે પ્રક્રિયા થાય છે કઈ રીતના વિદ્યુત પ્રવાહની રચના થશે એ સમજાવવાની છે, પણ શેના આધારે? તો કે બેન્ડવાદના આધારે, એટલે કે ઉર્જા સ્તરોના આધારે। જો એક શુદ્ધ અર્ધવાહક લઈ લો, સિલિકોન લઉં છું, 4 વેલેન્સ ઇલેક્ટ્રોન હોય એની પાસે, બરાબર બાજુના સિલિકોન પરમાણુ સાથે શું કરશે, એક એક ઇલેક્ટ્રોનની ભાગીદારી કરશે અષ્ટક પૂર્ણ કરવા માટે। આ પ્રકારનું એનું બંધારણ હોય છે। આ બંધારણ એનું જેમ આગળ જતું જાય એટલે સિલિકોનનો આખો આ ટુકડો તૈયાર થઈ જશે, પણ આ અષ્ટક એને પૂર્ણ કહી દી બરાબર એનું બંધારણ મેં આપ્યું, પણ ક્યારે છે એ? તો કે 0 કેલ્વિન તાપમાને, બરાબર 0 કેલ્વિન તાપમાને। આવી પરિસ્થિતિ બધા ઇલેક્ટ્રોન બંધમાં હોય, એક પણ ઇલેક્ટ્રોન આમાં મુક્ત ન હોય, એટલે અત્યારે આમાં વિદ્યુતનું વહન ન થાય, અને આ જે બંધના ઇલેક્ટ્રોન છે એના ઉર્જા એટલે આપણે વેલેન્સ બેન્ડ કહેતા હતા, બરાબર બંધના ઇલેક્ટ્રોન અહીંયા જે હોય એ બંધના ઇલેક્ટ્રોન, કોઈ આમાંથી મુક્ત થઈ જાય તો મુક્ત ઇલેક્ટ્રોન તો એ કન્ડક્શન બેન્ડમાં હોય। એટલે ઉર્જા સ્તરોના આધારે મારે વિદ્યુતનું વહન મારે સમજાવવાનું હોય તો 0 કેલ્વિનની જે શુદ્ધ અર્ધવાહકની સ્થિતિ હોય એ મેં દોરેલી છે। આ વેલેન્સ બેન્ડના ઉર્જા સ્તર એટલે બંધમાં જે ઇલેક્ટ્રોન હોય એ ઇલેક્ટ્રોન માટેના ઉર્જા સ્તર ઈવી વડે દર્શાવ્યા છે, એની ઉપર ફોરબિડન ગેપ, અર્ધવાહકો એટલે લેસ દેન 3 ઇલેક્ટ્રોન વોલ્ટ હોય, અને આ ફોરબિડન ગેપ સિલિકોન માટે કહું તો 1.1 ઇલેક્ટ્રોન વોલ્ટ, જર્મેનિયમ માટે 0.7 ઇલેક્ટ્રોન વોલ્ટ, એની ઉપર ઉર્જાના જે સ્તર આવે છે કે જેમાં એક ઇલેક્ટ્રોન નથી કન્ડક્શન બેન્ડ, મુક્ત ઇલેક્ટ્રોન હોય તો અહીંયા હોય અને બંધના ઇલેક્ટ્રોન હોય તો અહીંયા હોય, બરાબર અત્યારે ટૂંકમાં બધા ઇલેક્ટ્રોન બંધમાં છે 0 કેલ્વિન તાપમાને છે જ, અહીં 0 કેલ્વિનની સ્થિતિ, બરાબર આ 0 કેલ્વિનની સ્થિતિ, પણ આ મેં બંધારણના લીધે 0 કેલ્વિનની સ્થિતિ આપી છે, અને આ ઉર્જા સ્તરોના આધારે જે ટૂંકમાં 0 કેલ્વિનની સ્થિતિ તૈયાર થતી હોય એ ઉર્જા સ્તરોના આધારે આપી છે બે એક જ વસ્તુ, આ આકૃતિ કહું કે આકૃતિ કહું, બે 0 કેલ્વિનની સ્થિતિ આ ઉર્જા સ્તરોના આધારે દર્શાવેલી છે, અને આ બંધારણના હિસાબે દર્શાવેલી છે, બરાબર બંધના ઇલેક્ટ્રોન એટલા બધા વેલેન્સ બેન્ડમાં હોય, બંધિત અવસ્થામાં હોય, બરાબર। હવે માની લો કે આનું તાપમાન વધારું, 0 કેલ્વિનમાંથી તાપમાન છે 0 કેલ્વિન કરતાં વધારું, એટલે આને હે ને તાપમાનના હિસાબે ઉષ્મા ઉર્જા મળે, તો ઉષ્મા ઉર્જા મળે તો આમાંથી અમુક બંધ તૂટશે, માની લો કે આ બંધ તૂટ્યો, એમાંથી ઇલેક્ટ્રોન બાઈને નીકળો, પછી આ બંધ તૂટ્યો એટલે એમાંથી ઇલેક્ટ્રોન બાઈને નીકળો, તો આ બે જે જગ્યાએથી ઇલેક્ટ્રોન બહાર નીકળો એ જગ્યાએ હોલ રચા, બરાબર તાપમાન વધારું તો તો એવી પરિસ્થિતિ જોવા અહીંયા ઉર્જા સ્તરોના આધારે, કે માની લઉં કે આનું તાપમાન 0 કેલ્વિન કરતાં વધારું તો આ ઇલેક્ટ્રોન આ બંધ તૂટ્યો, માની લો એટલે બંધ તૂટ્યો એટલે મુક્ત ઇલેક્ટ્રોન થયો ને, તો મુક્ત ઇલેક્ટ્રોન એટલે ક્યાં વહી જશે એ? તો કે કન્ડક્શન બેન્ડમાં, પછી આ બંધ તૂટ્યો આ બીજો બંધ, બરાબર ઉર્જા મળે એટલે જશે ક્યાંય? તો કે કન્ડક્શન બેન્ડમાં, બરાબર અહીંયા આવ્યો ઇલેક્ટ્રોન, અને આ ઇલેક્ટ્રોન અહીંથી અહીંયા આવ્યું, તો જે જગ્યાએથી ઇલેક્ટ્રોન વેલેન્સ બેન્ડમાં હતા એને ઉર્જા મળવાથી ટૂંકમાં એ બંધ તૂટે છે અને ઇલેક્ટ્રોન મુક્ત થાય છે એટલે કન્ડક્શન બેન્ડમાં જાય છે, તો એ જગ્યા ઉપર શું રચાઈ જાય છે? તો કે હોલ, બરાબર આ જગ્યા ઉપર હોલ આવશે અને આ જગ્યા ઉપર હોલ આવશે, બરાબર એટલે હવે જો હજી કન્ડક્શન બેન્ડમાં ઇલેક્ટ્રોન આવ્યા એટલે એનો મતલબ એમ કે મુક્ત ઇલેક્ટ્રોન તમને મળે છે તો વિદ્યુતનું વહન થયું, બરાબર આ બેન્ડવાદના આધારે વિદ્યુતનું વર્ણન સમજાવવું હોય તો પહેલાં આ આકૃતિનું વર્ણન કરો 0 કેલ્વિનની પરિસ્થિતિ, પછી એનું તાપમાન વધારો તો એમાં શું ફેરફાર થશે એનું વર્ણન કરો, તો એમાં વિદ્યુત પ્રવાહની રચના થઈ જ જશે, એટલે આપણો પ્રશ્નનો જે જવાબ આપણે લખવાનો છે એ પ્રશ્નનો જવાબ લગભગ મળી જશે આપણને। તો પહેલાં આ પરિસ્થિતિ લખું, જો 0 કેલ્વિન પરિસ્થિતિ, ટી બરાબર 0 કેલ્વિન તાપમાને બધા ઇલેક્ટ્રોન ક્યાં હશે? બધા ઇલેક્ટ્રોન વેલેન્સ બેન્ડમાં
હોય છે. એટલે વેલેન્સ બેન્ડમાં એટલે એનો મતલબ કે બંધની અંદર ઇલેક્ટ્રોન હોય છે, સહસંજક બંધ બને એમાં ઇલેક્ટ્રોન હોય છે. ત્યારે કન્ડક્શન બેન્ડમાં ઇલેક્ટ્રોન હોતા નથી. એટલે આનો મતલબ એમ, કન્ડક્શન બેન્ડમાં ઇલેક્ટ્રોન એટલે આવા મુક્ત ઇલેક્ટ્રોન છે, આ મુક્ત ઇલેક્ટ્રોન બે દર્શાવેલા છે એ હોતા નથી. અને તેથી કન્ડક્શન બેન્ડમાં ઇલેક્ટ્રોન ન હોય એટલે મુક્ત ઇલેક્ટ્રોન ન હોય તેથી એમાં વિદ્યુતનું વહન થતું નથી. એટલે કે એનો મતલબ એવો થયો, એટલે કે 0 કેલ્વિન તાપમાને છે અર્ધવાહક પદાર્થ હોય એ અવાહક પદાર્થ તરીકે વર્તે છે. 0 કેલ્વિન તાપમાને અર્ધવાહક પદાર્થ હશે એ અવાહક પદાર્થ તરીકે વર્તે છે, એટલે કે એમાં વિદ્યુતનું વહન થવાનું નથી. આ પહેલી આકૃતિનું મેં વર્ણન કર્યું કે શુદ્ધ અર્ધવાહક હોય એ 0 કેલ્વિન તાપમાને જ્યારે હશે ત્યારે આ પ્રકારની પરિસ્થિતિ હોય, એટલે બધા ઇલેક્ટ્રોન ટૂંકમાં બંધની અંદર હોય, વેલેન્સ બેન્ડમાં છે. અહીંયા આ મેં ઉર્જા સ્તરોના આધારે બતાવેલું છે, તો બધા ઇલેક્ટ્રોન વેલેન્સ બેન્ડમાં હોય એટલે એનો મતલબ એમ કે સહસંયોજક બંધ બને છે, બંધમાં હોય, એકય બંધ તૂટ્યો ન હોય, એટલે આવા મુક્ત ઇલેક્ટ્રોન હોય જ નહીં. મુક્ત ઇલેક્ટ્રોન ન હોય એટલે કન્ડક્શન બેન્ડમાં ઇલેક્ટ્રોન હોય જ નહીં, બરાબર, 0 કેલ્વિન તાપમાને. એટલે પહેલી આકૃતિ કે 0 કેલ્વિન તાપમાને બધા ઇલેક્ટ્રોન છે વેલેન્સ બેન્ડમાં હોય છે અને ત્યારે કન્ડક્શન બેન્ડમાં ઇલેક્ટ્રોન હોતા નથી, એટલે એનો મતલબ એમ કે આમાં વિદ્યુતનું વહન થતું નથી. એટલે એનો અર્થ એવો થયો કે 0 કેલ્વિન તાપમાન આવો અર્ધવાહક પદાર્થ છે, અવાહક પદાર્થ તરીકે વર્તે છે. હવે તાપમાન વધારો તો શું થશે? જો બીજી આકૃતિનું વર્ણન, મારે તો વિદ્યુત પ્રવાહ મળવો જોઈએ. હવે બીજો મુદ્દો જો શું થયું, એમાં તાપમાન તમે વધારી દો. હવે જો અર્ધવાહકનું તાપમાન T greater than 0 કેલ્વિન, 0 કેલ્વિન કરતાં વધારવામાં આવે તો વેલેન્સ બેન્ડના ઇલેક્ટ્રોન એટલે આ બંધના ઇલેક્ટ્રોન ને ઉર્જા મળવાથી, જેની ઉર્જા ટૂંકમાં આ ફોરબીડન ગેપ છે વચ્ચે એને પાર કરવા માટે જે સક્ષમ હોય એટલી ઉર્જા, એને આ ફોરબીડન ગેપની ઉર્જા જેટલી ઉર્જા મળી જતી હોય તો ઇલેક્ટ્રોન ટૂંકમાં ક્યાં વહી જશે, બધા કન્ડક્શન બેન્ડમાં જશે. સોરી, અહીં વેલેન્સ બેન્ડ છે અને આ કન્ડક્શન બેન્ડ, બરાબર. જો અર્ધવાહકનું તાપમાન 0 કેલ્વિન કરતાં વધારવામાં આવે તો વેલેન્સ બેન્ડના ઇલેક્ટ્રોનને ઉર્જા મળવાથી એ ઇલેક્ટ્રોન વેલેન્સ બેન્ડમાંથી કન્ડક્શન બેન્ડમાં સંક્રાંતિ કરે છે. બે ઇલેક્ટ્રોન એ સંક્રાંતિ દ્વારા દર્શાવ્યા છે અને તેથી હવે મુક્ત ઇલેક્ટ્રોન છે જ, તેથી વિદ્યુતનું વહન થાય છે. રેડી? હજી જે પ્રશ્નનો જવાબ આપણે જોતો હતો એ પ્રશ્નનો જવાબ તમે પૂરો થઈ ગયો, વિદ્યુત વહનની પ્રક્રિયા ચાલુ થઈ ગઈ. પણ આની અંદર જો જેટલા ઇલેક્ટ્રોન કન્ડક્શન બેન્ડમાં જશે ને એટલા જ વોલ્ટ અહીંયા વેલેન્સ બેન્ડમાં રચાશે, બરાબર. તો એ વધારાનું લખી નાખું, કહી જેટલા ઇલેક્ટ્રોન કન્ડક્શન બેન્ડમાં આવે તેટલા જ વોલ્ટ વેલેન્સ બેન્ડમાં રચાય છે. દર્શાવ્યા કઈ રીતના? તો કે અહીં વેલેન્સ બેન્ડના જે વોલ્ટ છે એના દર્શાવે ખાલી વર્તુળ,
વળે અને કન્ડક્શન બેન્ડમાં જે ઇલેક્ટ્રોન આવે છે એ ઘાટા વર્તુ એટલે આ રીતના વડે દર્શાવેલ છે. બરાબર, એટલે અહીંયા બે ટપકા છે એટલે એનો મતલબ એ કે બે મુક્ત ઇલેક્ટ્રોન કન્ડક્શન બેન્ડમાં તો બે હોલ છે, જો બેની સંખ્યા સરખી હોય છે. બરાબર, એટલે આનું તાપમાન શું કર્યું તમે, 0 કેલ્વિન કરતા વધારશો એટલે આ જે વેલેન્સ બેન્ડના ઇલેક્ટ્રોન છે એને ઉષ્મા ઉર્જા મળે, તો એમાંથી અમુક ઇલેક્ટ્રોન છે ઉર્જા મળવાથી ફોરબિડન ગેપની ઉર્જા કરતાં વધારે ઉર્જા મળે તો એવા ઇલેક્ટ્રોન સીધા કન્ડક્શન બેન્ડમાં સંક્રાંતિ કરશે એટલે વિદ્યુતનું વહન થશે. બીજું કે આમાં જેટલા ઇલેક્ટ્રોન કન્ડક્શન બેન્ડમાં આવશે ને એટલા જ હોલ અહીંયા વેલેન્સ બેન્ડમાં રચાશે. અહીં આકૃતિમાં વેલેન્સ બેન્ડમાં જે હોલ રચાય છે એ ટૂંકમાં ખાલી વર્તુળ વડે અને કન્ડક્શન બેન્ડમાં જે ઇલેક્ટ્રોન આવે છે એ ઘાટા વર્તુળ વડે દર્શાવેલ છે. બરાબર, પ્રશ્નનો જવાબ કે શુદ્ધ અર્ધવાહકમાં તાપમાન સાથે વિદ્યુત વહનની પ્રક્રિયા બેન્ડવાદના આધારે સમજાવો, તો બેન્ડવાદ એટલે ઉર્જા સ્તરોના આધારે સમજાવો, તો ઉર્જા સ્તરોના આધારે મેં ટૂંકમાં વિદ્યુત વહનની પ્રક્રિયા ટૂંકમાં આખી સમજાવેલી છે. કર્યું શું, તો કે પહેલાં 0 કેલ્વિન તાપમાને શુદ્ધ અર્ધવાહક લીધું, તો ત્યારે ટૂંકમાં બધા ઇલેક્ટ્રોન વેલેન્સ બેન્ડમાં હતા, કન્ડક્શન બેન્ડમાં એકે ઇલેક્ટ્રોન નહોતા. વેલેન્સ બેન્ડના ઇલેક્ટ્રોન એટલે બધા બંધના ઇલેક્ટ્રોન અને કન્ડક્શન બેન્ડમાં ઇલેક્ટ્રોન એટલે મુક્ત ઇલેક્ટ્રોન. બરાબર, 0 કેલ્વિન તાપમાને બધા ઇલેક્ટ્રોન વેલેન્સ બેન્ડમાં છે, કન્ડક્શન બેન્ડમાં એકે ઇલેક્ટ્રોન નથી એટલે વિદ્યુતનું વહનામાં થવાનું નથી, કારણ કે મુક્ત ઇલેક્ટ્રોન જ નથી. એટલે એનો મતલબ એમ કે 0 કેલ્વિન તાપમાને કોઈ પણ અર્ધવાહક હશે અવાહક તરીકે વર્તે. હવે તાપમાન વધારો, બરાબર, તાપમાન સાથે વિદ્યુતવહનની પ્રક્રિયા સમજાવો, તો હવે જો આ અર્ધવાહકનું તાપમાન 0 કેલ્વિન કરતાં વધારે કરવામાં આવે તો આ વેલેન્સ બેન્ડના ઇલેક્ટ્રોનને ઉષ્મા ઉર્જા મળશે અને એના પરિણામે અમુક વેલેન્સ બેન્ડના ઇલેક્ટ્રોન સંક્રાંતિ કરી અને કન્ડક્શન બેન્ડમાં જશે. એટલે કન્ડક્શન બેન્ડમાં જાય એટલે મુક્ત ઇલેક્ટ્રોન આવ્યા એટલે આમાં વિદ્યુત વહનની પ્રક્રિયા ચાલુ થઈ છે. બીજું, એમાં કન્ડક્શન બેન્ડમાં જેટલા ઇલેક્ટ્રોન આવશે એટલા જ હોલ વેલેન્સ બેન્ડમાં રચાશે. અહીંયા વેલેન્સ બેન્ડના હોલ છે એ ખાલી વર્તુળ વડે અને કન્ડક્શન બેન્ડના ઇલેક્ટ્રોન છે એ ઘાટા વર્તુળ વડે આપણે અહીં આકૃતિમાં દર્શાવેલ છે. બરાબર, આટલો જવાબ તમારે લખવો પડે એટલે પ્રશ્નનો જવાબ આખો કમ્પ્લીટ થઈ જાય. હાલો અહીંયા ક્વેશ્ચન 5 પૂરો કરું છું.